वर्णिवेश रमणीय दर्शनम मंदहासरुचिरानाम्बुजम् पूजितं सुरनरोत्तमैर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। વિક્રમ સંવત 2019 મહાવત ચોથ ગુરુવાર તારીખ 9 ફેબ્રુઆરી 2023 પુરુષોત્તમ ચરિત્ર કથાભાગ 388 કથાસ્થળ ભજન હોલ કુંડલધામ વાલા મહારાજ વડતાલ બિરાજે છે અને એક વેદાંતાચાર્ય મહારાજની પાસે પોતાની વિદવત્તાનું પ્રદર્શન કરી અને વટ મારવા આવ્યા છે। વગર કીધે એમણે સામેથી જ મહારાજને જે પૂછવું હોય તે બધું જ પૂછી લેવાની છૂટ આપી છે। વાલા ભક્તો, આ કથા મને તમને આપણને સૌને એક બોધ આપે છે કે ભગવાને આપણને જ્ઞાન આપ્યું હોય, બુદ્ધિ આપી હોય, વિદવત્તા આપી હોય, કળા કુશળતા સમજ સાધુતા સ્થિતિ કશું પણ આપ્યું હોય, એ કેવળ અને કેવળ પ્રભુને પ્રસન્ન કરવા, પ્રભુના જે આશ્રિતો ઉપાસકો સંતો ભક્તો હોય એમનો આશીર્વાદ લેવા, આપણે પ્રભુને પામવા વાપરવું જોઈએ। પણ અભિમાન આવી જાય, ખબર ન રહે તો ક્યારે અને ક્યાં ક્યાં આપણે વટ મારવા લાગી પડીએ એની ખબર ન રહે। ભગવાન બહુ વિશાળ છે, બને ત્યાં સુધી આપણને છેડતા નથી, પરંતુ આપણે જ્યારે બહુ વધારે ઉદ્ધત થવા લાગીએ, આપણું ખુદનું કલ્યાણ બગાડવા લાગીએ, મહારાજને એવું લાગે કે હવે આમ જો ચાલવા દઈશ તો આની લાઈન એટલી ફંટાઈ જશે અને કોઈની મર્યાદા નહીં રહે, કોઈનો મહિમા નહીં રહે, પોતાનું ઓરિજિનલ દાસપણું ભૂલી અને ભટકી જશે, અને જો પ્રભુની કૃપા હોય તો આપણને ફરીને ઠેકાણે લાવવા દયા કરે છે। જો આપણી ઈચ્છા મુજબ આપણી સ્વતંત્રતાને પરમાત્મા ચાલવા જ દે તો એને કોપ કહેવાય। એનો મતલબ ભગવાન હવે આપણા તરફથી ઉદાસીન થઈ ગયા છે, આપણી ઉપેક્ષા કરવા લાગ્યા છે। ઊંડે ઊંડે ભગવાનના દિલમાં એવું થતું હશે કે ભાઈ તમારું તમે જાણો, તમને અમારી આજ્ઞા, અમારી મરજી, અમારું ગમતું, અમને પામવાનું ભૂલાતું હોય અને તમારે તમારી જ એક કોઈ ઈચ્છામાં, ફોર્મમાં અને અંગત પર્સનાલિટીમાં જીવવું હોય તો તમે તમારા ભોગવો, પરંતુ પરમ કૃપાળુ પરમાત્મા આપણને પોતાના આશ્રિત માને, ભક્ત માને, અને જો હજી એટલા રાજી હોય તો ચોક્કસ આપણી શાન ભાન ઠેકાણે લાવવા ભગવાન આપણને કોક અને કોક ભીડામાં લઈને પણ દાસ બનાવે છે, સરળ બનાવે છે, સેવક બનાવે છે, એમના સાચા સંત અને ભક્ત બનાવે છે। એ વેદાંતાચાર્યને મહારાજે વેદાંતના ચાર મહાવાક્યો સંભળાવ્યા। પ્રજ્ઞાનમ આનંદમ બ્રહ્મ, અયમ આત્મા બ્રહ્મ, તત ત્વમ અસિ, અહમ બ્રહ્મ અસ્મિ। મહારાજે કીધું આ ચાર મહાવાક્યોનો ભેદ, રહસ્ય, મર્મ સમજાવો। મહારાજે જે ક્રમ કહ્યો છે વાલા ભક્તો, ક્યાંથી એની શરૂઆત થાય છે અને ક્યાં એનો ઉપસંહાર થાય છે, તદ્દન પરોક્ષ ભાવમાંથી એની શરૂઆત થઈ રહી છે અને સંપૂર્ણ સ્વ અનુભૂતિ સાથે એનો ઉપસંહાર છે। પ્રજ્ઞાનમ આનંદમ બ્રહ્મ, જે કોઈ એક બ્રહ્મ તત્વ છે, ચિત્ત સ્વરૂપ છે, ચિત્ત ધર્મક છે અને એ આનંદનું જ ભીબું છે। એનાથી મહારાજ થોડા નજીક લઈ આવે છે। અયમ, જેને આપણે આ આ આ કહીએ છીએ, ખરેખર એ સ્ત્રી, પુરુષ, પશુ, પક્ષી, મનુષ્ય, દેવ, ઈશ્વર, ના, એ તો બધા ઔપાધિક
ઉપલક આવરણો છે, એ એની ઓરિજિનાલિટી વાસ્તવિકતા નથી. જેને જેને આપણે અયમ અંગુલી નિર્દેશ કરીને કહી શકીએ એ આત્મા છે. કોણ છે? આત્મા છે. આ એટલે એ પુરુષ નથી, આ એ પદાર્થ નથી, એ આત્મા છે. અને આત્મા બ્રહ્મ છે. અયમ આત્મા બ્રહ્મ. તો એકદમ દૂર સુદૂર પરોક્ષ ભાવમાં બ્રહ્મનું સ્વરૂપ સમજાવવામાં આવે છે, એ જ બ્રહ્મને આપણી નજર સમક્ષ હવે નજીક લઈ આવવામાં આવે છે. અયમ આત્મા બ્રહ્મ. અને હવે એને ઘણી નજીકતામાં લઈ આવવામાં આવે છે તત્વમસી. તે જે બ્રહ્મ છે, જેને અક્ષર બ્રહ્મ કહેવાય, અક્ષર ધામ કહેવાય, તે તું છો. એકદમ નજીક આવી ગયું, આપણા સુધી આવી ગયું. તે તું છો, પરંતુ એ બ્રહ્મનો આપણને કોક અહેસાસ કરાવે છે. હવે છેલ્લો એનો ઉપસંહાર આવે છે કે તું આનો અભ્યાસ કર, મનન ચિંતન કર, તારામાં રહેલો દેહભાવ, અહંભાવ, સ્વાતંત્ર ભ્રમ દૂર કર. જો આનો અભ્યાસ કરતાં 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 આ વાતને દ્રઢ કરી શકીશ તો હજી એક સ્ટેપ તારે આગળ વધવાની જરૂર છે. અહમ બ્રહ્મ અસ્મિ. હે પ્રભુ, હે પરબ્રહ્મ પરમાત્મા, આપની કૃપાથી, આપની શરણાગતિથી આજે હવે મને અહેસાસ થાય છે કે હું એ બ્રહ્મ છું. હું સ્ત્રી નથી, હું પુરુષ નથી, હું ત્યાગી નથી, હું ગૃહી નથી, પણ હું પોતે બ્રહ્મ છું, અક્ષરધામ છું. આ એક રેન્જની વાત થઈ. ભલા મહારાજે જે પહેલું સ્ટેપ છે એ સમજાવ્યું, પરંતુ જ્યારે એકદમ ઊંડા મર્મમાં જવું હોય, રહસ્યમાં જવું હોય, તો એનું એક સ્ટેપ ઉપર લઈ જવામાં આવે છે. અને એ છે શરીર શરીરી ભાવ, તદાત્મક ભાવ, તાદાત્મ્યની સ્થિતિએ. ખરેખર હું જ્યારે મને દેહરૂપે સમજું તો હું એવું માનતો હોઉં કે હું આટલી ઉંમરનો છું, ભગવા લુગડા ધારી છું. ખરેખર એ મારી વાસ્તવિકતા નથી હોતી. છે વાસ્તવિકતા? તમે કોઈ એવું સમજતા હો કે હું ગ્રહસ્થ છું, પુરુષ છું, સ્ત્રી છું, બાળક છું, એ પણ આપણી ખરી વાસ્તવિકતા નથી. આપણે આપણા ઓરિજિનલ સ્વરૂપથી હજી ભટકેલા છીએ, ઘણા બધા દૂર ખસી ગયેલા છીએ. પછી આવો સત્સંગ સાંભળતા સાંભળતા આપણને એવી ખબર પડે ને એક દિવસ એ વાતની આપણને સ્ફૂર્તિ થાય, ને જો આપણે એવું કહીએ ના ના હું સ્ત્રી નથી, હું પુરુષ નથી, હું આ શરીર નથી, હું તો ખરેખર આત્મા છું, હું ભગવાનનું ભજન કરું છું, હું મને પોતાને જાણું છું, હું મને ખુદને સમજી શકું છું, હું આ સત્સંગને બહુ સારી રીતે ઓળખું છું, અને ખરેખર હું એના માટે ઘણો બધો દાખલો કરું છું, આ પણ ખરેખર જીવવું હોવું જોઈએ એવું ઓરિજિનલ જ્ઞાન નથી. ખેર, દેહભાવ દૂર થયો, એ ટેમ્પરરી હોઈ શકે યા કાયમી હોઈ શકે, પરંતુ હજી આપણે સ્વાતંત્ર ભ્રમમાં તો જરૂર જીવીએ છીએ. ને હું હું અને હું થાય છે, શું થયા કરે છે? હું હું અને હું, આમાં હરિનો પ્રવેશ નથી. બધું જ કર્તૃત્વ માથે લેવાય છે, જેને સ્વાતંત્ર ભ્રમ કહેવાય. આ તો એક એવો મોટો પ્રોબ્લેમ છે કે આ તો હોનાની હાકળ. એટલે વાલા મહારાજ હજી પણ આપણને એનાથી આગળ એક સ્ટેપ લઈ જવા માટેનો મર્મ ચીંધી રહ્યા છે કે તું એવું સમજે કે હું આત્મા છું, હું મને અને બધાને સમજું છું, હું આમ કરું છું, હું તેમ કરું છું,
તો કોઈ દિવસ ખરેખર તું આ હુંમાંથી નીકળીને હરી સુધી જઈ શકીશ નહીં. હું ટળે હરિ ઢૂંકડા તે ટળાય દાસે રે. ખરેખર તું સ્વતંત્ર નથી, ખરેખર તું તારી ઈચ્છાથી કશું જ સમજી શકે નહીં, ઈચ્છી શકે નહીં, કરી શકે નહીં. એ તો તારો ભ્રમ છે. વાસ્તવિકતામાં તારા પ્રકાશક, તારા આત્માનો પણ આત્મા, આધાર, નિયંતા, ધારક, તારું સર્વસ્વ જે કાંઈ છે એ હું પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છું. આવા એક સ્ટેપે પ્રભુ જ્યારે ઉપર લઈ જાય ત્યારે તે, આ, તું અને હું આ બધા જ સ્ટેપે સર્વાત્મા, પરમાત્મા, પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો સ્વીકાર થાય, થવો જોઈએ એટલા ઊંડાણના ગર્તમાં, મર્મમાં, રહસ્યમાં પ્રભુજી લઈ જવા ચાહે છે. પરંતુ વેદાંતાચાર્ય વેદાંતાચાર્ય છે. વાલા ભક્તો, આ એક એવો મોટો ફાંસો છે કે ન પૂછો વાત. આમ તો આ દુનિયાના જેટલા દેશો છે એમાં ભારત દેશમાં સૌથી વધુ આધ્યાત્મિકતાનું ઊંડામાં ઊંડું ખેડાણ છે. જેટલી ભાષાઓ છે બધી જ ભાષાઓમાં સૌથી વધુ સર્વોપરી સંસ્કૃત ભાષામાં આધ્યાત્મિકતાનું ઊંડાણ છે. સંસ્કૃત ભાષા પાસે આપણા આધ્યાત્મિક માર્ગના ઊંડામાં ઊંડા અને છેલ્લામાં છેલ્લા રહસ્યોને સમજવાની, સમજાવવાની જે ક્ષમતા છે કદાચ બીજી કોઈ ભાષામાં નથી. પરંતુ એક બહુ જ મોટી દુઃખદ ઘટના એ છે કે ભાષા તો માત્ર ને માત્ર એક માધ્યમ છે, અનુભૂતિ એ જ બહુ મહત્વની છે. અને અનુભૂતિ માટે શરણાગતિ અને પ્રપત્તિ એ શાસ્ત્ર માત્રનો સાર છે. પણ ભાષાને ભણવા લાગીએ છીએ ત્યારે ભાષા જ ભળો લે છે. કોણ ભળો લે છે? ભાષા જ આપણને ભળો લે છે. કેની જેમ આપણે બધા અત્યારે અહીંયા કીર્તન ગાઈએ છીએ, ધૂન ગાઈએ છીએ, રાઈટ છે? ધૂન અને કીર્તન ગાવા માટે આપણે ગાવાનું શીખીએ છીએ, રાગ તાલ બધું શીખીએ છીએ, વગાડવાનું શીખીએ છીએ. ખરેખર આ બધું જ શેના માટે હોય? પ્રભુમાં પ્રેમ વધારવા, મહારાજમાં મન રાખવા, આત્માને પરમાત્મામાં ઓતપ્રોત કરવા. પરંતુ આપણે તબલા, સિતાર, વાયોલિન, ફ્લ્યુટ વગેરે શીખવા લાગ્યા, ગાવા વગાડવાનું બધું શીખવા લાગ્યા. શીખતા શીખતા એ સંગીતે ભોળો લઈ લીધો. ઓરિજિનલ જે મૂળભૂત મર્મ પકડવાનો હતો એ તો હજી દૂર છે. મહારાજની મૂર્તિમાં તદાકાર થવાનું હતું એ તો દૂર છે. એ પહેલાં એવું થઈ ગયું, હું મોટો વાદક છું, હું મોટો ગાયક છું, મને આ રાગ આવડે છે, મને આ તાલ આવડે છે, મારા સૂર એટલે મારો તાલ એટલે આ, જેટલું વધારે લઠ્ઠું લાગે ને એટલું ઓલો રહસ્યભૂત મર્મ દૂર જતો રહે. આ અભિમાનમાં, આ અહંકારમાં હવે હરિવરની નજીક જવાય જ નહીં. એવું જ ભાષા ભણનારાઓમાં ઘણી વાર થાય છે. સંસ્કૃતના વિદ્વાન બનીએ, પંડિત બનીએ, પરંતુ એ સંસ્કૃત ભાષાના અર્ક સમા, વેદો, ઉપનિષદો એમ કહે છે, પાંડિત્યમ નિર્વિદ્ય બાલ્યેન તિષ્ઠાસેત. તમે જેમ જેમ પંડિતપણું, વિદ્વાનપણું પ્રાપ્ત કરતા જાઓ, એ પ્રાપ્ત કરતા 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 સંપૂર્ણ બાળક બનીને રહેજો. આવું કહે છે, પાંડિત્યમ નિર્વિદ્ય બાલ્યેન તિષ્ઠાસેત. જો તમારામાં સાચી વિદવત્તા, વિદ્યા, બ્રહ્મ વિદ્યા આવે તો તમે નિત્ય નિર્દોષ, નિરહંકારી, અત્યંત નિર્માની, અહમ શૂન્ય બાળક બની જવા જોઈએ. બાળક બનીને રહો, આવું લખ્યું છે. પરંતુ ભાષા ભળો લે પછી બાળકની બાપ બનવાનું જ મન થાય છે. શું મન થાય? બોસ બનવાનું મન થાય છે. ચોવીસેક કલાક અખંડ એમ જ લાગ્યા કરે છે, હું ભણેલો છું, હું ગણેલો છું, હું બુદ્ધિશાળી છું, વ્યવહાર કુશળ છું, હું ડાયો છું, મને આ ખબર પડે, મને આ ખબર પડે, મારી જેવું કોઈથી ન થાય, હું હું એ હણકા ઉપડ્યા.
સંસ્કૃત ભાષામાં સૌથી વધુ આધ્યાત્મિકતાનું ઊંડાણ છે, સમજવાની સમજાવવાની ક્ષમતા છે, પરંતુ એ લેવલ આવે એ પહેલાં ભાષા જો આપણને અહંકારમાં ભેરવી મારે અને એ અભિમાન આવવા લાગે તો બાપ મોટો મરો કરી નાખે, એ જ સૌથી મોટો ભોળો થઈ જાય, ફાંસો થઈ જાય. અને એટલે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માએ એવું કહ્યું છે કે અર્જુન, જો તારે સાચું જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો મારા મતે એના ત્રણ રસ્તા છે. કેટલા? ત્રણ. અને એમાં પણ સૌથી પહેલો પ્રણિપાત છે. કોઈ એક સમર્થ જ્ઞાની વિજ્ઞાની ભગવાનના પરમ ભાગવત સંત ભક્ત હોય એવા ગુરુની તું શરણાગતિ લઈ લે બેટા. એના શ્રી ચરણમાં જેમ દંડ પડી જાય એમ તું જીવંત વ્યક્તિ પડી જા, મતલબ સોંપાઈ જા, સંપૂર્ણ એને આધીન થઈ જાય, એનું દાસપણું લે. અહીંથી જ જ્ઞાન પ્રાપ્ત કરવાની શરૂઆત થઈ છે. નંબર ટુ, જઈને તરત પાછો દાંડિયો વધારતો નહીં કે મને હવે જ્ઞાન દો, ક્યારે જ્ઞાન દેવું, હું તમારા શરણે આવ્યો છું. ના, સેવા કરજે બેટા. શું કરજે? સેવા કરજે દિવસ અને રાત. એની જે અપેક્ષા હોય, આજ્ઞા હોય, મરજી હોય, અને જે રીતે સુખ થાય, કદાચ એ તને સામેથી ન જણાવે તો પણ તું એની સેવા કરજે. એટલી સેવા કરજે, એટલી સેવા કરજે કે એ એના હૃદયથી રાજી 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 થઈ જાય અને એને એમ થાય કે હવે મારે તને મારા અનુભવો દેવા છે, મારું તને જ્ઞાન દેવું છે. બેટા, તું લાયક છો, તું યોગ્ય છો. અને હવે ત્રીજો ઉપાય, પરિપ્રશ્ન. જ્યારે તને તારા ગુરુ જ્ઞાન દેતા હોય, સમજણ આપતા હોય, તને તારા આત્મકલ્યાણના ઉપાયો બતાવતા હોય, અને જો તને તારા સ્વભાવ, પ્રકૃતિ, દોષો આડા આવતા હોય, તને ન સમજાતું હોય, તું એવું ન કરી શકતો હોય, તો નિર્માની થઈને, દાસનો દાસ થઈને પૂછજે બેટા. કપટ કરીશ માં, દંભ રાખીશ માં. તને અજ્ઞાન હોય, તને ન સમજાતું હોય તો પ્રેમથી પૂછજે, પૂછીને ફરી પ્રણિપાત કરજે, શરણે થાજે. પૂછીને પણ પાછું અભિમાન કરીશ માં. જ્યાં સુધી એનો જવાબ ન મળે તો પ્રણિપાત અને સેવા ચાલુ રાખજે. ધીરે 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 આ રીતે તત્વદર્શી મહાપુરુષની શરણાગતિ, એમની સેવા, એમની કૃપા અને આપણી જ્ઞાન પ્રાપ્ત કરવાની, સાચું સમજવાની ભૂખ, જિજ્ઞાસા વૃત્તિથી જ આ જ્ઞાન વિજ્ઞાન બને છે અને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણને પામી શકાય છે. આ આખી ઓરિજિનલ આપણી પરિપાટી ભૂલાઈ જાય ત્યારે જે માટે આપણે જ્ઞાન લેવા ગયા હોઈએ એ જ્ઞાન જ ગળાનો ગાળિયો બની જાય, ગળા ફાંહો બની જાય. જેમ જેમ વિદવત્તા વધતી જાય, પંડિતાઈ વધતી જાય, એમ અહંકારનો પાવર પણ વધતો જાય. પછી તો માત્ર ને માત્ર એ ભાષાકીય જ્ઞાન વટ મારવા માટે, બીજાને પાછા પાડવા માટે, હું કાંઈક છું એ બતાવવા માટે, કોકને હરવવા માટે આપણે ઉપયોગમાં લીધા કરીએ અને અહંકાર વધ્યા કરે. મહાવાક્યોના મર્મથી આપણે સેંકડો હજારો લાખો ગાંવ દૂર જતા રહીએ એની ખબર પણ ન રહે. એટલા માટે ગાવાનું, વગાડવાનું, વાંચવાનું, વિચારવાનું, બોલવાનું, કથા કરવાની, વક્તા થવાનું, બધું જ માત્ર ને માત્ર પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અને એના કોક શરણાગત ઉપાસક વાલા હોય એમને રાજી કરવા માટે, એમના વચને કરવાનું હોય છે, નહીં કે આપણો વટ મારવા માટે, ઈચ્છા પૂર્તિ કરવા માટે. ઉપનિષદોમાં એક શ્રુતિ વેરી ફેમસ છે અને હું માનું છું કે કદાચ સર્વે ઉપનિષદોમાં સૌથી શિરમોળ પ્રભુ પ્રાપ્તિ માટે જો કોઈને નંબર વન આપવો હોય તો આપી શકાય એવી આ શ્રુતિ છે. એમાં લખ્યું છે, નાયમાત્મા પ્રવચને ન લભ્યો ન મેધયા ન બહુના શ્રુતે ન. આ જે પરબ્રહ્મ પરમાત્મા છે તે પ્રવચનો કર્યા કરવાથી મળી જતા નથી. સૌથી પહેલાં મને કીધું છું. કોને કીધું છું? સૌથી પહેલાં
જે બકવાસ કરવામાં, પ્રવચનો કરવામાં અને પોતે જે માનતા હોય, સમજતા હોય એનો પ્રચાર અને પ્રસાર કરવામાં જ મહાનતા માને છે, એવા મારા જેવાને કહે છે. નાયમાત્મા પ્રવચને ન લભ્ય, આ પરમાત્મા પ્રવચનો કર્યા કરવાથી મળી જતા નથી. ન મેથયા, બહુ જ જાજી બુદ્ધિ દોડાવ્યા કરવાથી એ મળી જતા નથી. તમે એમ જાણો જે હું ખૂબ સમજું છું, બહુ સમજું છું, હું સમજી શકું એવું તો કોઈ ન સમજી શકે. જાઓ અહંકારને પોછા કરો. ન બહુના શ્રુતે, ન જિંદગી ભર સાંભળ્યા જ કરો, ભણ્યા જ કરો, એનાથી પણ એ પરબ્રહ્મ પરમાત્મા નથી મળી જતા. નહીં બોલ બોલ કરવાથી, નહીં સાંભળ સાંભળ કરવાથી, નહીં સમજ સમજ કરવાથી, તાર હવે કેવી રીતે મળે છે એ તો કહો. યમે વૈશ વૃણુતે તેન લભ્ય તશેષ આત્મા વિરુણતે તનુમ સ્વામ. એનો એક અને માત્ર એક જ રસ્તો છે કે સ્વયં પ્રભુ પરબ્રહ્મ પરમાત્મા જેનું વરણ કરે, જેને પસંદ કરે, એ એમ ચાહે કે મારે આને મળવું છે, એને હવે મારી ભેગો કરી દેવો છે, એના વડે એ પરમાત્માને પામી શકાય છે. અને જો પ્રભુ કોઈના ઉપર કૃપા કરે, રાજી રાજી થઈ જાય, તો પરમાત્મા પોતે જ એને પોતાનું દાન આપી દે છે. આ સિવાય બીજો કોઈ રસ્તો નથી. અને હવે એનો રહસ્ય એ છે કે એમની કૃપા મેળવવા માટે, એમને રાજી રાજી કરવા માટે આપણા ધર્મમાં, કર્તવ્યમાં જે આવતું હોય, આપણી પાસે પ્રભુને જે અપેક્ષા હોય, આપણા કોઈ ગુરુજનો હોય એમને જે આપણી પાસે અપેક્ષા હોય અને એ રાજી થતા હોય, એમ એવું એટલું કરવું જોઈએ. જો માત્ર ને માત્ર ભગવાનને રાજી કરવા માટે, ભગવાનના વચનને, કાં કોઈ મોટા પુરુષ હોય, અનુભવી મહાપુરુષ હોય, એમના વચને કૃપા મેળવવા માટે કરતા હોઈએ, તો ધીરે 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 કૃપા વધતી જાય છે અને એ કૃપાથી જ આપણે પ્રભુને પામી શકીએ છીએ. હવે આ બધા રહસ્યો ભગવત કૃપા સિવાય, કોઈ ભગવાનના અતિ વાલા મોટા પુરુષ સદગુરુ હોય એની કૃપા સિવાય મળતા નથી. અને એ મળે નહીં અને વિદવત્તાની વડાએ બંઠાશ વધી ગઈ હોય તો કેવું થાય? સાંભળો, જ્યારે વાલા મહારાજે પેલા વેદાંતાચાર્યને આ બધું પૂછ્યું કે ભાઈ આનો બધો મર્મ સમજાવો, શિયરી આ રીતે વાત કરતા હતા ત્યારે વચ્ચે જ વેદાંતાચાર્ય બોલવા લાગ્યા. હ, વચ્ચે જ એવું છે ને સહજાનંદ સ્વામી મહારાજ, તે દરેકના બે બે પ્રકાર છે. મહારાજ કે તો બે પ્રકાર બતાડો. મહારાજ તો ટાઈટ હતા, જેટલું એ બોલે એમાં મહારાજ પ્રશ્ન કરતા. એવું છે ને સહજાનંદ સ્વામી મહારાજ, એમાં એક પહેલો, તો પહેલો પ્રકાર બતાડો. એવા ગોટે ચડ્યા, એવા ગોટે ચડ્યા, આમ તેમ કહેતા જેવો તેવો ગડબડ ગોટાળો ઉત્તર આપ્યો. કેવો ઉત્તર આપ્યો? જેમાં કશું જ ચોખ્ખું ન થાય, કશું જ ચોખ્ખું ન હોય, એવું બધું બોલવા લાગ્યા. આમ વેદાંતાચાર્ય હસવું આવે એવો ખોટો જવાબ આપ્યો, તેથી શિયરીને હસવું આવ્યું અને પછી સભામાંથી ઉઠી ગયા કે એવું કરો, હવે આજ મોડું બહુ થઈ ગયું, આજે આ સભા અહીં પૂરી કરી દઈએ. મહારાજને એમ થયું કે આમાં નકામ આબરૂ જાહે અને સભામાં બધા દાંત કાઢતે તો ઉપાધિ થશે. બીજે દિવસે ફરીને સભા થઈ ત્યારે જગરાય શિયરીએ વેદાંતાચાર્યને બીજો પ્રશ્ન પૂછ્યો. બોલો, તો પૂછવાનું હતું જ નહીં કઈ. આચાર્ય, વેદની ઉત્પત્તિ ક્યાંથી થઈ તે વિશે તમને જે ખ્યાલ હોય તે મને કહો. જો તમે એમ કહેશો કે વેદ તો અનાદિના છે, તો પણ તેનો તમારે ભેદ મર્મ કેવો પડશે? એક એવી પ્રણાલી છે કે વેદો અનાદિના છે, તો અનાદિના જ આ વેદો આમના આમ ચાલ્યા આવે છે, તો પણ એ કેવી રીતે ચાલ્યા આવે છે? કારણ કે પ્રલયો તો થયા જ કરે છે ને, એ બધું કહેવું પડશે. જો નારાયણમાંથી વેદ ઉપજ્યા છે એમ કહેશો તો તેમાં પણ સંશય તો રહે જ છે, એ બધાના સમાધાન તમારે આપવા પડશે. આ સાંભળીને તે આચાર્ય બોલ્યા, તેના પણ બે ભેદ છે. વેદાંતાચાર્યને ખબર નહીં આવી એક હલક પકડાઈ ગઈ છે. કાંઈ પણ રજૂઆત કરે પહેલા શું કે એના બે ભેદ છે.
હશે. ચાલો બે ભેદ બતાડો, બે હોય તો બે. જ્યારે આ બ્રહ્માંડનો પ્રલય થાય ત્યારે એક મોટું વડનું વૃક્ષ અખંડ રહે શકે છે. અહીંથી ડીંગું શરૂ થયું. કોનો પ્રલય થાય? આખા બ્રહ્માંડનો પ્રલય થાય ત્યારે એક વડલો રહે શકે છે. અને તે વૃક્ષ ઉપર નારાયણથી ઉપજેલ વેદો રહે છે. બધાનો ભલે પ્રલય થાય, વેદ ચાર ત્યાં બેહિરે ડાળ ઉપર. આ રીતે વેદોની ઉત્પત્તિનો એક ભેદ સમજવો. હસવું આવે એવો ઉટપટાંગ ઉત્તર સાંભળીને શિયેરીને હસવું તો આવ્યું, તો પણ શિયેરી મર્યાદા રાખીને હસ્યા નહીં. પછી અવિનાશી શિયેરી બોલ્યા, આચાર્ય સાંભળો, તમારો ઉત્તર સાંભળીને તો મને ઘણું આશ્ચર્ય થયું. કેમ કે જ્યારે આખા વિશ્વનો જ નાશ થઈ જાય ત્યારે તે વડલાનું વૃક્ષ ક્યાં રહેતું હશે એ તો બતાડો. એનું કોઈ એડ્રેસ, એનું કોઈ ઠેકાણું, એનું કોઈ સ્થાન પાયો શું? માટે બીજી રીતે આનો જવાબ આપવા, પહેલો પ્રકાર તો બરાબર ને છે. અને જો તમે આ વિશે કાંઈ જાણતા ન હો તો ચૂપ રહો. આ પ્રશ્નોનો જવાબ આપવાનું રહેવા દો. હું તમને હવે બીજો પ્રશ્ન પૂછું. ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે સર્વે જીવો મારા અંશ છે, મમય વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન. શ્રી કૃષ્ણ પ્રભુ આવું બોલ્યા છે. પણ અભેદ્ય એવા પરમાત્માના ટુકડા કેમ થાય એ અમારો પ્રશ્ન છે. તે સાંભળીને વેદાંતાચાર્ય બોલ્યા, જીવોને ભગવાનના અંશ ન કહેવાય પણ અક્ષર બ્રહ્મના અંશ કહેવા જોઈએ. એમને લાગ્યું કે આમને ભગવાનના અંશમાં વાંધો છે, એક સ્ટેપ નીચે આવી જાવ ને હેલું જશે. તે સાંભળીને ભગવાન શિયરે કહ્યું, તો તમે અમને હવે અક્ષરનો અર્થ કઈ બતાવો. અક્ષરના અંશ એટલે ટુકડા, વિભાગ, જીવો હોય તો કોનો અર્થ કરો? પેલા અક્ષર એનો અર્થ કરો. ત્યારે વેદાંતાચાર્ય કહ્યું, ધ્યાન દઈને સાંભળો, તરત પ્રશ્નો કરકે કરો છો, પેલા હું કહું છું એ ધ્યાન દઈને સાંભળો. એટલે મહારાજે ધ્યાન દીધું. એ કે જેમાં ક્ષર ન થાય. મહારાજને તરત વિચાર તો આવ્યો, ક્ષર એટલે હું એ તો કહો પેલા, એટલે પણ પેલું કીધું તું મહારાજ, જરાક ધ્યાન દઈને સાંભળતા રહ્યા. જેમાં કોઈ ક્ષર ન થાય, વિકાર ન થાય, ફેરફાર ન થાય, તેને અક્ષર જાણો. સજાનંદ સ્વામી મહારાજ, હવે હસવું આવે કે ન આવે? ત્યારે શિયરે કહ્યું, જો તમે ક્ષરે નહીં તેને અક્ષર કહો છો તો પછી જીવ અક્ષરનો અંશ, ખંડ, ટુકડો, વિભાગ કઈ રીતે થયો હવે એ કહો તો. જીવ પણ ભેદાય નહીં અને છેદાય નહીં તેવો છે, તેમ છતાં તે જીવ અક્ષરમાંથી છેદાયો કઈ રીતે, અને જીવનો છેદ થયા વિના તે અક્ષરનો અંશ કઈ રીતે બની શકે? તેથી તમે આપેલ ઉત્તર ક્યારે સાચો સંભવી શકે નહીં, આજે નહીં, આવતીકાલે નહીં, હજાર વર્ષ જાય તોય આ સાચું થવાનું નથી. પછી વેદાંતાચાર્ય મૌન થઈને બેહી રહ્યા. ખેરું ત્રણ ત્રણ ડ્રાઈવમાં ફેલ ગયા. સહજાનંદ સ્વામી મહારાજ આટલા બધા ઊંડા નીકળશે આવી ખબર નહોતી. મેં તો એવું સાંભળ્યું હતું કે નાની ઉંમરમાં ઉત્તર હિન્દુસ્તાનમાંથી આવતા રહ્યા છે ને કાંઈ બહુ જાજુ ભણ્યા ગણ્યા નથી, થોડુંક હિન્દી જાણે છે અને હમણાં હમણાં ગુજરાતી બોલતા શીખ્યા છે, તો ક્યારેક હિન્દી ને ગુજરાતી ને બધું આવું લિંગ વ્યત્યાસ થાય છે. અને આ તો સારું એવું એવું જાણે છે કે આમાં તો ક્યાંય આપણો ભાઈ મેળત ખાતો નથી. ત્રણ ટ્રાય પછી હવે મૌન થઈ ગયા. જ્યારે વેદાંતાચાર્ય પ્રભુના પ્રશ્નના યોગ્ય ઉત્તર આપી શક્યા નહીં ત્યારે તે ગભરાયા. સારું ભારે કરી અમને તો આબરૂ લીધી. તેથી તેના અંતરનું સમગ્ર અભિમાન દૂર થયું. પછી તેણે મનમાં વિચાર્યું કે આવા પૂછનાર બીજા કોઈ મને ક્યારે મળ્યા નથી હો. કૃપાનાથ શિયરીએ ત્યારે કરુણા કરીને તે આચાર્યને 200 રૂપિયા ભેટ દેવરાવી. જરા મૂંઝાવા લાગ્યા, ગભરાવા લાગ્યા. મહારાજને એમ થયું કે ભાઈ અમારે તમારું અપમાન કરવાનો ઈરાદો નથી, આ તો તમે જરા એ જ ઈરાદાથી આવ્યા છો અને જાહેરમાં જે પૂછવું હોય જે પૂછવું હોય, એટલે પછી હવે શું કરીએ, ન છૂટકે આટલું અમારે કરવું પડ્યું. પછી શિયરીએ પોતાના વિદ્વાન સંતોને કહ્યું કે કોઈ આમનું અપમાન કરશો નહીં,
અત્યારે તો અમારી મર્યાદા રાખો છો, તમે કોઈ બોલતા નથી, પણ અમે હાજર ન હોઈએ અને તમે ની બે ભેગા થાવ તો પણ સંછેડશો નહીં. આ રીતે શ્રી વેદાંતાચાર્યને માન સહિત વડતાલથી વિદાય કર્યા. કેવી રીતે વિદાય કર્યા? માન જાળવીને વિદાય કર્યા, એનું અપમાન થવા દીધું નહીં, બધું જાળવી લીધું મહારાજે. તો પણ તે આચાર્યએ નડિયાદ વગેરે બીજા શહેરમાં જઈને ત્યાંના લોકો પાસે શ્રી હરિજીના અવગુણ કહ્યા છે ને, જીવની અવળાય, ઊંધાય, આડોળાય, જુઓ તમે, આનું મૂળ કારણ અભિમાન છે. કોણ છે? હે વાલા મહારાજ, અભિમાનથી બચાવજો બાપા. પોતાના ગુણનું માન બીજાના અવગુણ બહુ લેવડાવે છે. પોતાના જ્ઞાનનું માન બીજામાં અજ્ઞાનનો આભાસ બહુ કરાવે છે. સ્વશ્રેષ્ઠતા અભિમાનનું રૂપ ધારે ત્યારે બીજામાં કનિષ્ઠતા ખૂબ નજરે ચડે છે. પોતામાં આવી ગયેલું માન બીજાનું અપમાન કરાવવા પ્રેર્યા જ કરે છે. હે પ્રભુ, દયા કરજો બાપા. પરંતુ વેદાંતાચાર્ય જેની જેની પાસે સ્વામિનારાયણ ભગવાનના અવગુણ ગાતા, ત્યાંના લોકોએ તે વાત સાચી ન માનતા તે વેદાંતાચાર્યનું જ અપમાન થયું. આવું બન્યું. જગતમાં એક કહેવત છે, સૂર્ય સામી ધૂળ ઉડાડે તે પોતાની જ આંખમાં પોતાના ચહેરા ઉપર પડવાની છે. એનો સીધો અર્થ છે, સમર્થનો વિરોધ, અસમર્થને જ વહમો પડી જવાનો છે. ગજા વગરની ગધેડી અમદાવાદના ભાડા લે, એમાં કાંઈ વળવાનું નથી. શું કરીએ? જો આ ગ્રંથમાં અહીંયા આ માટે એક ચોપાઈ લખી છે, આપણે ગાઈ લઈએ. કદાચ વાલા મહારાજ દયા કરે અને આપણને આ યાદ રહી જાય કે જે કોઈ આપણા કરતાં મોટા હોય, મહાન હોય, સમર્થ હોય, ભગવાનની નજીક ગયા હોય, અનુભવી હોય, એમની હારે ક્યારેય બરોબરીયાપણું ન થાય, ક્યારેય ઈર્ષા ન થાય, અદેખાય ન થાય, અભિમાન ન આવે, આછકલાય ન આવે, છીસરા પાત્રમાં આપણે ક્યારેય છલકાઈ ન જઈએ અને સમર્થના વિરોધથી બચી જઈએ તો બહુ જ સારું, બહુ જ સારું, બહુ જ સારું. જો ધુરી રવિ સન્મુખ ધરહી, જો ધુરી રવિ સન્મુખ ધરહી, સો ધુરી નિજ કે શિર પરહી, સો ધુરી નિજ કે શિર પરહી, સો ધુરી નિજ કે શિર પરહી, સો ધુરી નિજ કે શિર પરહી. શ્રી હરિ કો દિગવિ જય કહાયો, શ્રી હરિ કો દિગવિ જય કહાયો, સો આચાર્ય પરાભવ પાયો, સો આચાર્ય પરાભવ પાયો, સો આચાર્ય પરાભવ પાયો, સો આચાર્ય પરાભવ પાયો. જો ધુરી રવિ સન્મુખ ધરહી, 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 સો ધુરી નિજ કે શિર પરહી, સો ધુરી નિજ કે શિર પરહી. સૂર્ય સામે ઉડાડેલી ધૂળ પોતાના જ માથે પડે છે. એ વેદાંતાચાર્ય મહારાજનું અપમાન કરવા આવ્યા હતા, પરંતુ અપમાન પોતાનું થયું. સ્વામિનારાયણ ભગવાનનો તો વિજય થયો. આમ આપણે બધાએ કાયમ એવી કાળજી લેવી જરૂરી છે કે આપણે ક્યારેય એક પરબ્રહ્મ પરમાત્મા અને પરમાત્મા સાથે જોડાયેલા, પરમાત્માની આજ્ઞા ઉપાસના પરાયણ રહેનારા કોઈ પણ હોય, એમની સમક્ષ અભિમાની બનીને ક્યારેય અયોગ્ય વર્તન ન કરીએ.
આ સાચી વાત તો એ છે વાલા ભક્તજનો, કે આપણા માર્ગમાં એક એવી દિવ્યતા છે કે કોઈ સ્વામિનારાયણ ભગવાનને માને છે, ભજે છે, કોઈ ભગવાનના ભક્ત છે, એને ભગવાનનો સંબંધ છે, એ કદાચ આપણા કરતાં ઉંમરે કરીને, અન્ય કોઈ બાબતે કરીને નાના જણાતા હોય તો પણ જ્યાં સુધી મહારાજનો સંબંધ છે ત્યાં સુધી એને નાના માનવા જોઈએ નહીં. એ કોણ છે એના કરતા એ કોના છે એ બહુ મોટું મહત્વનું છે. એ સર્વોપરી સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ના છે, એની આજ્ઞામાં રહે છે, એની ઉપાસના પરાયણ છે, એને સર્વોપરી સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો નિશ્ચય છે, એની આજ્ઞા પાળે છે. આ બહુ જ મોટી દિવ્યતા છે. આપણે એવું જોઈ શકીએ છીએ કે જે જે ભગવાનને સાચા અર્થમાં સમજ્યા હોય, એને ભજતા હોય અને ભગવાનનો મહિમાએ સહિત નિશ્ચય પચાવ્યો હોય, તે મહાપુરુષો હંમેશા જેમ જેમ આધ્યાત્મિક માર્ગમાં આગળ જાય છે, મહાન બનતા જાય છે, એમ એમ તે વધુ ને વધુ નમ્ર, વિનમ્ર, સરળ થતા જાય છે. સાચું કે ખોટું દાદાઓ? એ કચકડાકના નહીં, કાચના તો કદી નહીં, એ સોનાના પાત્ર જેવા થતા જાય છે. એ જ સાચી વાત છે વાલા ભક્તો, એ જ સાચું છે. જેમ જેમ આપણે જૂના થઈએ, જેમ જેમ આપણે જ્ઞાની બનતા જઈએ, જેમ જેમ આપણે બધું સાંભળતા સમજતા થઈએ, જેમ જેમ બોલતા આવડે, કાંઈક ને કાંઈક આવડતું જાય, એમ એમ જો અકડાઈ આવે તો એ અભિમાન આવવાની જ નિશાની છે. જેટલી આપણામાં અકડાઈ એટલું અભિમાન છે. વાલા ભક્તો, આપણા આદિગુરુ અને સર્વાવતારી સ્વામિનારાયણ ભગવાનના આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં નંબર વન કહી શકાય એવા શિરમોળ સંત ગોપાળાનંદ સ્વામી, જેને વાલા મહારાજે એવું કીધેલું કે અમે ન હોઈએ ને તો આ બ્રહ્માંડમાં આ જ સર્વોપરી પુરુષોત્તમ નારાયણ ગણાય એટલા સમર્થ છે. લોકોને તો એમ જ લાગે કે આ જ પુરુષોત્તમ પોતે આવ્યા છે. મહારાજ એવું બોલેલા કે ગોપાળાનંદ સ્વામી એવા સમર્થ છે કે એના એક સંકલ્પ માત્રથી કરોડો બ્રહ્માંડનો નાશ થઈ જાય. આટલા મોટા સમર્થ સંત, એમનું નેચર, એમનું જીવન કેવું એ આધારાનંદ સ્વામીએ લખીને આપણને દેખાડ્યું છે. એક દોહરામાં સરળ રખે સ્વભાવથી, સરળ રખે સ્વભાવયતી રેશમ કી ફેલતા, સરળ રખે સ્વભાવયતી રેશમ કી ફેલતા, સરળ રખે સ્વભાવયતી રેશમ કી ફેલતા, સરળ રખે સ્વભાવતી રેશમ કી ફેલતા, સંત કી સેવા કરત રહે, સેવા કરત રહે, સંત કી સેવા કરત રહે, સંત કી સેવા કરત રહે, ભાવ સહિત હર ખાય, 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 સરળ રહે સ્વભાવયતી રેશમ કી ફેલતા, સરળ રહે સ્વભાવયતી રેશમ કી ફેલતા, સરળ રહે સ્વભાવયતી રેશમ કી ફેલતા, રખે સ્વભાવ અતિ રેશમ કી ફેલતા,
રેશમ કી ફેલતા. સરળ તો ખરો, સરળ તો ખરો, પણ એ સ્વભાવ કેટલો સરળ. રેશમની ફેલ જેવો, રેશમનો એક તાંતણો હોય, રાઈટ, એના એક પછી એક જાજા તાંતણા ભેગા થાય, એને રેશમની ફેલ કહેવાય. આમ હોય ને, એને આપણે જે રીતે વાળવો હોય, એ રેશમની ફેલને જે રીતે રાખવી હોય, તો રે કે ન રે? હે, ઓહો, એટલા સરળ, એટલા સરળ. કારણ, સંપૂર્ણ અહમ શૂન્ય મહાત્મા, લવ લેશ અભિમાનની, જરા પણ સ્વાતંત્ર ભ્રમનો છાંટોય નહીં. હે વાલા મહારાજ, કૃપા કરશો બાપ, તમને પામવા નીકળેલા વારંવાર ભટકી પડાય છે. પહેલા અમે બધા કુસંગમાં હતા ત્યારે ત્યાં બંઠાશ મારતા, કુસંગમાં નંબર વન થવા માટે ઝડપું દેતા. વાલા મહારાજ, તમે કૃપા કરી, તમે સત્સંગ આપ્યો, તમારો નિશ્ચય આપ્યો, સારા સંતો ભક્તોનો યોગ આપ્યો, સત્સંગની આપની કૃપાથી ધીરે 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 કુસંગ છૂટવા લાગ્યો, સત્સંગ થવા લાગ્યો, દુર્ગુણો ઘટવા લાગ્યા, સદગુણો વધવા લાગ્યા, અમારું જીવન સારું બનવા લાગ્યું. પરંતુ વાલા મહારાજ, એક અંદર પડેલો સ્વભાવ હારે આવ્યો. હવે તમારી કૃપાથી, સત્સંગની કૃપાથી જેટલું અમારા જીવનમાં સારું આવવા લાગ્યું ને, એને અમે મારું માનવા લાગ્યા. એ સારું બધું મારું મનાતા અભિમાન આવવા લાગ્યું. હવે જેટલું કાંઈ આપની કૃપાથી, સત્સંગની કૃપાથી જીવનમાં સારું થઈ રહ્યું છે, સારું બની રહ્યું છે, તો એને કારણે માન, અભિમાન, કીર્તિ, પ્રસિદ્ધિ મેળવવાનું મન થાય છે. અને એટલે જ જો કોઈ અપમાન કરે, એટલે જ જો કોઈ આપણને સહેજ પણ નબળા ગણે, માને, સહન જ ન થાય. થાય? કોઈ આપણી જરાક અમથી નિંદા ટીકા કરી, આપણે વિશે કંઈક જરાક નેગેટિવ બોલ્યા, બોલ્યા નહીં, ખાલી હાવભાવમાં આવે ને, તો પણ આપણે ખફા ખફા થઈ જઈએ, આપણને કાંઈનું કાંઈ થઈ જાય. કેમ જે આપણે જેટલા પણ હારા થયા છીએ ને, એના કરતાં વધુ આપણે હારાનું અભિમાન ધારવા લાગ્યા છીએ કે હું કોણ છું, ઓળખે છો? આપણામાં ભગવાનની કૃપાથી બુદ્ધિ હોય, પરંતુ બુદ્ધિનું અભિમાન ન હોય એ બહુ જ સારું ગણાય, ગણાય ને? પરંતુ બુદ્ધિનું અભિમાન છે કે નહીં એની ખાતરી શું? કોઈ આપણને કદાચ આપણે નથી જાણતા એવું માનવા લાગે, એનો આપણને કોઈ શોક ન થાય, રાઈટ? અને આપણે બહુ જ જાણીએ છીએ, સમજીએ છીએ, એમ કોઈ માનવા લાગે એનો કોઈ હરખ ન થાય. આને કહેવાય બુદ્ધિના અભિમાન રહિતતા. પણ જો આપણને કોઈ એમ માને કે બોલે કે એમ નથી હો, અને જો આપણને આમ રહેવાય જ નહીં, આંચકો ખાઈ જાય, મનની ખબર પડતી હોય, તું મને હું ભોગો માને છો, આ શું કામ રિએક્શન આવી ગયું, આપણે કેમ બોલાઈ ગયું, દર્શાવાઈ ગયું? કારણ કે જે હતું એ પચ્યું નહોતું. હે, નહીં તો આપણે ધનવાન હોઈએ અને કદાચ કોઈ એટલા ધનવાન ન માને, એમાં આપણને નુકસાન શું? હે, આપણી પાસે 100 કરોડ રૂપિયા હોય ને કોઈ 1 કરોડ માને, એમાં આપણને નુકસાન શું છે? નુકસાન? આપણે કેમ અકળાઈએ? એટલે તું મને હું સામાન્ય સમજે છો? કારણ કે આપણી પાસે 100 કરોડ ભગવાને આપ્યા છે, એ પચ્યા નથી, એટલે આપણે હવે એ દર્શાવ્યા વિના રહી શકતા નથી. એટલા માટે સરળ રખે સ્વભાવ હતી, એનું રહસ્ય જ એ છે કે એમનામાં લવ લેશ અભિમાન ન હોય, અહમ શૂન્ય મહાપુરુષ હોય. અને એ તો જ હોઈ શકે કે જેઓ સર્વ કરતા એકમાત્ર શ્રી હરિજી મહારાજને સમજતા હોય. તો આપણો માર્ગ આવો છે વાલા ભક્તો. હે વાલા મહારાજ, કૃપા કરજો કે
તમે દયા કરીને અમને સત્સંગ આપ્યો છે, સત્સંગને કારણે અમે તમને પ્યારા બનવા રોજ રોજ કંઈક સારા બની રહ્યા છીએ, પરંતુ એ સારાનું ક્યારેય અભિમાન ન આવે. માક્ષર માસની સુદ એકાદશી સુધી શ્રી હરિએ આ રીતે વડતાલમાં અનેક લીલાઓ કરી. પછી પ્રભુ વડતાલથી વિદાય લઈને ફરીને પાંચાલ પ્રદેશમાં પધાર્યા. ઇતિ શ્રી પુરુષોત્તમ ચરિત્રે મુકુંદાનંદ બર્નીરાજ ઉત્તમ રૂપતિ સંવાદે વૃત્તાલય અન્નકૂટ નિમિત્ત ષષ્ઠોત્સવ વેદાંતાચાર્ય પરાભવ કથન નામ સપ્ત સપ્તતિતમો અધ્યાય 77મો અધ્યાય પૂરો થયો. બોલો સ્વામિનારાયણ ભગવાન ની જય. મારા સહજાનંદ પ્રાણ પ્યારા, મારી આખલડી ના તારા, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. તમે મળ્યા તો સુખ છે જાજુ, મારે હૈયે હૈયા નહાર. અતિ ભાવી ગયો છું વાલા, અતિ ભાવી ગયો છું વાલા, મને મળ્યો તમારો પ્યાર. તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનાર. મને મોટા સંતો આપ્યા, મહા ભક્ત તણો નહીં પાર. લીધા જન્મ ઘણા મેં વાલા, લીધા જન્મ ઘણા મેં વાલા. અદવાળ તમે આવાર, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલના. કહે જ્ઞાન જીવન હે પ્રાણ, મારા શ્વાસ પ્રાણ આધાર. તમે હો તો હરિવાર હું છું, તમે હો તો હરિવાર હું છું. તમે આત્મા છો હરિ મારા, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા, મારી ભૂલો ના ભૂલનારા. સત્સંગે અબ આય જે તે સાધ હરિ જન ભાઈઓ તે તે સબ સજાનંદ સ્વામી મહારાજની જય.